હેલો સ્ટુડન્ટ્સ, હાઉ આર યુ? કેમ છો બધા? મજામાં? બધાની તબિયત પાણી સારા? ચાલો, આજે એક નવો સરસ મજાનો ટોપિક આપણે કરવાનો છે, રિલેટિવ વેલોસિટી, સાપેક્ષ વેગ. જો ખૂબ જ અગત્યનો ટોપિક છે. બરાબર છોકરાઓ, એટલે સરખું ધ્યાન રાખજો. રિલેટિવ વેલોસિટી, સાપેક્ષ વેગ, સાપેક્ષ વેગ, સાપેક્ષ સ્થાનાંતર બધું આપણે જોવાનું છે. જો આપણે ચેપ્ટરની શરૂઆત કરી ત્યારે કીધું કે ભાઈ ગતિ જે છે ને, ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. ગતિ કેવો છે તો કે સાપેક્ષ ખ્યાલ છે. ત્યારે મેં તમને ઉદાહરણ આપ્યું, તમે કોઈ પણ પદાર્થની ગતિનું અવલોકન જે છે કઈ જગ્યાએથી કરો છો એના ઉપર બધો આધાર રાખે છે. અને જે જગ્યાએથી ઊભા તમે પદાર્થની ગતિનું ઓબ્ઝર્વેશન કરો એને તમારે શું કહેવામાં આવે? રેફરન્સ ફ્રેમ. યાદ છે ને? બરોબર, શું કહેવામાં આવે? કે રેફરન્સ ફ્રેમ. ઘણા બધા તમને ઉદાહરણ મેં શરૂઆતમાં આપ્યા હતા. દાખલા તરીકે આપણે જમીન ઉપર ઊભા છે અને કોક બસ આમ ગતિ કરે છે, તો બસમાં બેઠેલો વ્યક્તિ જે છે એ શું થશે? તમને ગતિ કરતો દેખાશે. તો તમે અવલોકન કર્યું, અવલોકન તમે ક્યાંથી કર્યું? જમીન પરથી ઊભા. તો તમને જમીનની સાપેક્ષે વ્યક્તિનો કંઈક વેગ દેખાશે, તમારી રેફરન્સ ફ્રેમથી જમીન. હવે જો તમે જમીન ઉપર ઊભા હોય એટલે પહેલા તમે બસમાં વ્યક્તિની બાજુમાં બેઠા હોય, તમામ વ્યક્તિની સામે જોશો, બરોબર? હું અહીંયા ઊભો છું, બસ આમ નીકળી ગઈ, વ્યક્તિ મને શેમાં દેખાશે? ગતિમાં દેખાશે. પણ જો હું બસમાં બેઠો હોઉં અને મારી બાજુનો વ્યક્તિ જોઉં, તો મારી બાજુનો વ્યક્તિ જોઉં તો મને સ્થિર દેખાશે. કેમ સ્થિર દેખાશે? તમારી રેફરન્સ ફ્રેમ બદલી ગઈ. આ વખતે તમે કઈ ફ્રેમમાં છો? જમીનવાળી ફ્રેમમાં છો કે બસવાળી ફ્રેમમાં? સિમ્પલ ભાષામાં મેં તમને વ્યાખ્યા યાદ રાખવાનું કીધું હતું કે રેફરન્સ ફ્રેમ એટલે શું? ગુજરાતીમાં બોલે એને નિર્દેશ ફ્રેમ. નિર્દેશ ફ્રેમ, ઇંગ્લિશમાં બોલે એને રેફરન્સ ફ્રેમ. એટલે શું? જે જગ્યાએથી તમે પદાર્થની ગતિનું અવલોકન કરો તેને તમારી રેફરન્સ ફ્રેમ કહેવાય. જમીન ઉપર ઊભા કરો તો તમારી ફ્રેમ પૃથ્વી કહેવાય, રેફરન્સ ફ્રેમ જમીન કહેવાય. પણ જો તમે બસમાં બેઠા ઓબ્ઝર્વેશન કરશો તો શું થશે? એ વ્યક્તિ તમને સ્થિર દેખાય છે. ગતિ સાપેક્ષ ખ્યાલ છે. કેવો ખ્યાલ છે? સાપેક્ષ ખ્યાલ. રિલેટિવ કોન્સેપ્ટ છે. કેવો કોન્સેપ્ટ છે? તો રિલેટિવ. બારે ઊભા ગતિ કરો, બારે ઊભા તમે ઓબ્ઝર્વેશન કરો છો તો વ્યક્તિ ગતિમાં દેખાય છે. જો તમે બસમાં બેસશો તો વ્યક્તિ તમને કેવો દેખાશે? સ્થિર દેખાશે. સમજાય છે કે નહીં? તો આપણે વાત કરવાની છે રિલેટિવ વેલોસિટી, રિલેટિવ ડિસ્પ્લેસમેન્ટ, બરોબર? રિલેટિવ એક્સેલરેશન. બધાને ખૂબ જ અગત્યનો ટોપિક છે. બચ્ચા પલટી સરખું સમજજો. ખૂબ અગત્યનો ટોપિક છે. અને અત્યારે આપણે આ ચેપ્ટરમાં જે રિલેટિવ વેલોસિટી, રિલેટિવ ડિસ્પ્લેસમેન્ટ જે બધું આવશે 1D માં આવશે, એક પારિમાણિક ગતિમાં આવશે. કારણ કે આપણે પહેલા જ વાત કરી, ચેપ્ટરનું નામ જ છે મોશન ઇન એ સ્ટ્રેટ લાઇન, સુરેખ પથ ઉપર ગતિ. આગળ જશું, આ તો ધ્યાન જશું પાછળ. અને પછીના ચેપ્ટરમાં આવશે 2 ડાયમેન્શનમાં આવશે, ત્યાંની વાત ત્યારે કરશું, બરોબર? ત્યારે આ જ કન્સેપ્ટ કામમાં આવશે, પણ થોડું ડિટેલમાં કામમાં આવશે. ઓકે બચ્ચા પલટે? તો ચાલો શરૂઆત કરીએ રિલેટિવ વેલોસિટીની. રિલેટિવ વેલોસિટી, રિલેટિવ વેલોસિટી આવશે, રિલેટિવ ડિસ્પ્લેસમેન્ટ આવશે. રિલેટિવ ડિસ્પ્લેસમેન્ટ એટલે સાપેક્ષ સ્થાનાંતર, રિલેટિવ વેલોસિટી એટલે સાપેક્ષ વેગ, સાપેક્ષ સ્થાનાંતર, સાપેક્ષ પ્રવેગ, બધી વસ્તુની આપણે આમાં વાત આવશે. એક સિમ્પલ એક્ઝામ્પલ થી આપણે લેક્ચરની શરૂઆત કરીએ. તમને સમજાવો એટલે 1 મિનિટમાં તમને રિલેટિવ વેલોસિટી સરસ મજાનું સમજાવવાનું સૂત્ર આપણે જોઈએ છીએ, પણ 1 મિનિટમાં સમજાઈ જશે. ચાલો, એક અશક્ય વાત કરી કે જે આ વર્ષે પોસિબલ નથી. સ્કૂલ જ ચાલુ નથી થઈ તો પિકનિક તો પોસિબલ છે જ નહીં. પણ આપણે વાત કરીએ ટોપિકને સમજવા માટે, બરોબર? સ્કૂલો જે ચાલુ નથી, ઓનલાઈન આપણે બધાને ભણવું પડે, તમારે એકલા બોલવું પડે, ગાંડા થઈ ગઈ. તો છોકરાઓ સામે બહુ મજા આવે, બરોબર? આ તો શું કરી, બધાની મર્યાદા છે. તમને થોડો ઘણો કંટાળો આવતો હોય, બરોબર? લાઈવ જે વસ્તુ છે અલગ વસ્તુ છે. સામે સર અને સ્ટુડન્ટ હોય તો મજા આવે, બરોબર? પણ હવે જો એ વાત હું બોલતો, દાખલા તરીકે
સ્કૂલમાંથી પિકનિક થઈ છે એવું માની લો, કલ્પના કરો. કોરોના હોય એવું બધું સારું થઈ ગયું, બરોબર. રસી સરસ મજાની શોધાઈ ગઈ, ભારત દેશે સરસ મજાની રસી શોધી લીધી, બરોબર. ગર્વ લેવા જેવી બાબતો એવું થાય. અને જો સ્કૂલમાંથી પિકનિક ગોઠવાય, તમે બધા પિકનિકમાં જાઓ છો, 2 બસ બરાબર, બરોબર. તમારો ફ્રેન્ડ જે છે એ થોડોક મોડો આવ્યો, એટલે તમને એ બસમાં જગ્યા મળી, તમારા ફ્રેન્ડને બી બસમાં જગ્યા મળી, બરોબર. એટલે તમે માની લો એ બસમાં છો અને તમારો ફ્રેન્ડ છે બી બસમાં છે. હવે માની લો વહેલી સવારે જવાનું હતું, તમારી બસ 5 વાગે ઉપડી ગઈ અને પાછી બીજી બસ હતી 5:10 એવું પડે છે. કેટલા વાગે ઉપડે છે? 5:10. હવે જો શું થશે? તો માની લો તમને પાછળ બેસવાની મજા નથી આવતી, તમે ડ્રાઈવર ભેગા કેબિનમાં બેઠા છો. ક્યાં બેઠા છો? ડ્રાઈવર ભેગા કેબિનમાં. તમારો ફ્રેન્ડ અહીંયા ડ્રાઈવર ભેગો કેબિનમાં બેઠો છે, બે ડ્રાઈવરની બાજુમાં બેઠા છો. હવે તમારા ફ્રેન્ડનો ફોન આવ્યો, પૂછશે તમે ક્યાં પહોંચ્યા? તો તમે કહેશો અમે અહીંયા પહોંચ્યા. તો કહેશે કે અમે અહીંયા પહોંચ્યા. હવે તમે એમ કહેશો, જો શુદ્ધ ગુજરાતીમાં બધું સમજાવું છું, આપણે એમ કહીએ તમારા ફ્રેન્ડને અમે તો તમારા કરતા આગળ છીએ. બસ રિલેટિવ વેલોસિટી. શું? અમે તો તમારા કરતા એટલે જો કમ્પેરિઝન કરી, રિલેટિવ એટલે તમે કમ્પેરિઝન કરો છો, અમે તમારા કરતા આગળ છીએ. તો પાછી બસમાં જે તમારો ફ્રેન્ડ બેઠો છે શું કહેશે? યાર અમે તમારા કરતા પાછળ રહી ગયા. કમ્પેરિઝન ચાલે છે, સાપેક્ષ વાત ચાલે છે. એ બસ વાળો ફ્રેન્ડ બી બસ વાળા ફ્રેન્ડની સાપેક્ષે આગળ છે, બી બસ વાળો ફ્રેન્ડ એ બસ વાળા ફ્રેન્ડની સાપેક્ષે ક્યાં છે? તો કે પાછળ છે. સમજાય છે કે નહીં? પણ વેગનું મૂલ્ય જોવું પડે ને. તમે તમારા બસનું જે સ્પીડોમીટર હતું એમાં તમે જોયું કે ભાઈ ડ્રાઈવર છે ભમભમાટ ગાડી ચલાવે, 100 કિલોમીટર પર અવરની સ્પીડથી જાય છે. કેટલાની સ્પીડથી જાય છે? 100 કિલોમીટર પર અવરની. પછી તમે તમારા ફ્રેન્ડને ફોન કર્યો કે ભાઈ અમારી બસનો વેગ તો 100 કિલોમીટર પર અવર છે. સમજો હવે આ વસ્તુ અગત્યની છે, આ વસ્તુથી સમજવાનું છે રિલેટિવ વેલોસિટી. સિમ્પલ એક જ સૂત્ર છે, એના ઉપરથી ઘણા બધા બનશે. એક આવડે એટલે બસ પછી પૂરું. શું કહેશો તમે બચ્ચા પાર્ટી? આગલી બસમાં જે વ્યક્તિ બેઠો છે અમારો બસનો વેગ 100 કિલોમીટર પર અવર છે. તો પાછી બસ માની લો 80 ની સ્પીડથી આવતી હતી. કેટલીની સ્પીડથી આવતી હતી? 80 કિલોમીટર પર અવર. તો ઓલો શું કહે છે પાછળ બેઠો છે કે અમારી બસનો સ્પીડ 80 કિલોમીટર પર અવર છે. તો કમ્પેરિઝન કરવાની થશે ત્યારે તમે એમ કહેશો ને, તમે જે બસમાં બેઠા છો એ સ્પીડ 100 છે, પાછળ જે તમારા ફ્રેન્ડ વાળી બસ આવે એની સ્પીડ 80 છે. તો તમે એમ કહેશો, શું કહેશો? અમારો વેગ તમારા કરતા 20 કિલોમીટર પર અવર વધુ છે. સિમ્પલ. કે ના સમજાણું. તમે જે બસમાં બેઠા હો એની સ્પીડ 100 છે, તમારો ફ્રેન્ડ પાછળની બસમાં બેઠો એની સ્પીડ 80 છે, બરાબર. તો તમે શું કહેશો કે ભાઈ અમારો વેગ છે ને તમારા કરતા 20 કિલોમીટર પર અવર વધુ છે. તમે પહેલું શું થાય? તમારા વેગમાંથી પાછી બસનો વેગ બાદ કરી નાખો. 100 - 80 એટલે હું જવાબ આવ્યો 20 કિલોમીટર પર આવ્યો. ધેટ ઇઝ કોલ્ડ રિલેટિવ વેલોસિટી. અમારો વેગ તમારી સાપેક્ષે 20 કિલોમીટર પર અવર વધુ છે. Our velocity is greater than 20 kilometer per hour respect to you. So also English માં our velocity is greater than 20 kilometer per hour respect to you. તમારી સાપેક્ષે અમારો વેગ 20 કિલોમીટર પર અવર વધુ છે. એટલે એ બસના વેગમાંથી બી બસનો વેગ બાદ કરો એટલે એ બસનો વેગ મળ્યો બી ની સાપેક્ષે. સમજાણું કે નહીં? તો ઈ બસમાં જે વ્યક્તિ બેઠો છે એ શું કહેશે? યાર અમારો ડ્રાઈવર લબાડ જેવો છે, ધીમે ધીમે ગાડી હલાવે છે. અમારી બસનો વેગ તમારી જો એમ કે એની બસનો વેગ કેટલો? તો 80. પણ એની બસની વેલોસિટીની કમ્પેરિઝન બી બસની વેલોસિટીની કમ્પેરિઝન એ બસની હારે કરવાની થશે તો એ શું કહેશે કે ભાઈ તારો કેટલો? એક અમારો વેગ તો 100 છે. તો પાછલો અમારો શું કહેશે? અમારો વેગ તમારા કરતા 20 કિલોમીટર પર અવર ઓછો છે. શું બોલશે? અમારો વેગ. એટલે બી બસ વાળો વ્યક્તિ કહેશે કે અમારો વેગ તમારા કરતા 20 કિલોમીટર પર અવર ઓછો છે. તો એને શું કહ્યું? એના વેગમાંથી 80 માંથી 100 બાદ કર્યું એટલે -20 એવું કહ્યું. સમજાય છે કે માઈનસ મતલબ ઓછો છે.
હા કે ના? સમજાય છે કે નહીં? Our velocity is less than 20 કિલોમીટર પર અવર respect to you. આ સેન્ટેન્સ કોના દ્વારા બોલાયેલું છે? બી વ્યક્તિ દ્વારા. શું બી વ્યક્તિ બોલશે? અમારો વેગ તમારા કરતા 20 કિલોમીટર પર અવર ઓછો છે. Our velocity is less than 20 કિલોમીટર પર અવર respect to you. respect to you એટલે કે તમારી સાપેક્ષે અમારો વેગ 20 કિલોમીટર પર અવર ઓછો છે. સિમ્પલ. તો સાપેક્ષ વેગમાં બાદબાકી જ કરવાની, બીજું કાંઈ નથી. શું નથી? બીજું કંઈ નથી. જસ્ટ સબટ્રેક્શન. સબટ્રેક્શન એટલે શું કરવાની છે? બાદબાકી. શરૂઆત કરીએ, સૂત્ર જોઈએ, ધ્યાન રાખજો. ઘણા બધા ઉદાહરણ કરાવો એટલે મગજમાં સરસ મજાનો કોન્સેપ્ટ ઉતરી જશે. ચાલો એક બીજી વસ્તુ કીધો. તમે જે જગ્યાએ હાલતા હોય ને એની સાપેક્ષે તમારો વેગ કહેવાય. કે ના સમજાણું? આ વસ્તુ અગત્યની છે. તમે જે જગ્યાએ હાલતા હો ને એની સાપેક્ષે તમારો વેગ કહેવાય. આપણે જમીન ઉપર હાલતા હોય, આપણે ગાડી લઈને જતા હોય, ગાડીનું સ્પીડોમીટર દેખાડે 50 કિલોમીટર પર અવર, તો તમારી ગાડીની સ્પીડ વેલોસિટી કેટલી કહેવાય? 50 કિલોમીટર પર અવર. પણ કોની સાપેક્ષે? જમીનની સાપેક્ષે. જમીન ઉપર તમારી ગાડી આવે છે. સિમ્પલ વસ્તુ યાદ રાખવાની. શું સિમ્પલ વસ્તુ યાદ રાખો? તમે જે ફ્રેમમાં છો એની સાપેક્ષે વેગ કહેવાય. તો આપણી ગાડી જમીન ઉપર આવે છે તો આપણે જમીનની ફ્રેમમાં કહેવાય. તો our velocity is with respect to ground. ground એટલે જમીન, અર્થ, પૃથ્વી, એની સાપેક્ષમાં 50 કિલોમીટર પર અવર હોય. સમજાય છે કે નહીં? હવે માની લ્યો તમે બસમાં બેઠા છો અને બસમાં તમારું સ્ટેશન આવવાનું હોય. પેલા ભાઈ કહે છે કે હાલો ભાઈ ત્રિકોણબાગ આવી ગયું, જેને ઉતરવાનું એ આગળ આવી જજો. એટલે તમે શું કરશો? તમારી જગ્યાએ ઊભા થાવ અને તમે ધીમે ધીમે હાલવા મળશો કે નહીં? હા કે ના? સમજાય છે કે નહીં? તો તમે બસની અંદર હાલવા માંડ્યા. કઈ ફ્રેમની અંદર હાલો છો? બસની ફ્રેમમાં હાલો છો કે નહીં? તો તમે બસની અંદર હાલવા માંડ્યા તો તમારી જે વેલોસિટી કહેવાય ને બસની સાપેક્ષે. ખૂબ જ અગત્યનું છે. બધું નાના નાના પોઈન્ટ સમજો. તમે બસની અંદર હાલો છો તો તમારો વેગ બસની સાપેક્ષે કહેવાય. બરોબર? બસનો વેગ કોની સાપેક્ષે કહેવાય? બોલો બચ્ચા પાર્ટી. હાલો હાલો, આવડું જોઈએ. બસ જમીન ઉપર દોડે છે. કે નથી સમજાતું? બસ ક્યાં દોડે છે? જમીન ઉપર. એટલે બસનો વેગ જમીનની સાપેક્ષે કહેવાય. કોની સાપેક્ષે કહેવાય? જમીનની સાપેક્ષે. તમે બસની અંદર આવો છો તો તમારો વેગ બસની સાપેક્ષે કહેવાય. એને સમજાવું? ટ્રેન દોડતી હોય પાટા ઉપર તો ટ્રેનનો વેગ કોની સાપેક્ષે કહેવાય? પાટાની સાપેક્ષે કહેવાય, અથવા તો જમીનની સાપેક્ષે કહેવાય. કારણ કે પાટા ક્યાં આવ્યા? જમીન ઉપર જ આવ્યા છે. તો ટ્રેનની જે વેલોસિટી હોય સપોઝ 100 કિલોમીટર પર અવર is with respect to ground. જમીનની સાપેક્ષે કહેવાય. ટ્રેનની અંદર તમે આમ હાલતા હોય તો તમારી વેલોસિટી જમીનની સાપેક્ષે કહેવાય કે પછી ટ્રેનની સાપેક્ષે? ટ્રેનની અંદર હાલો છો, જે જગ્યાએ હાલતા હો એની સાપેક્ષે વેલોસિટી કહેવાય. તો તમારી ફ્રેમ કઈ કહેવાય? ફ્રેમ ટ્રેન કહેવાય. તો તમારી વેલોસિટી ટ્રેનની સાપેક્ષે કહેવાય. હા કે ના? સમજાય છે કે નહીં? ચાલો જો સમજો. બે વાહન છે, A અને B. એ આ દિશામાં છે, જમીન ઉપર દોડે છે. આ શું છે? જમીન. B આ દિશામાં છે. સમજાય છે કે નહીં? તો B A બરાબર શું? A બસનો વેગ. બરોબર? પણ બસ જમીન ઉપર દોડે છે. પણ બચ્ચા પડે જો જમીન તો સ્થિર હોય એટલે દર વખતે આપણે એવું બોલતા નથી. ખાલી આપણે એમ જ બોલીએ એ બસનો વેગ 50 કિલોમીટર પર અવર છે. બરોબર? પણ હકીકત થાય શું? એ બસનો વેગ જમીનની સાપેક્ષે હોય. પણ જમીન મૂવમેન્ટ કરતી નથી. જમીન અહીંયા સ્થિર જ રહે છે. એટલા માટે દર વખતે આપણે જમીનને ગણતા નથી. પણ દાખલા ગણવા માટે જોવું પડશે ખાસ. તો એના હકીકત આમ લખાય. શું લખાય ખબર છે? જોજો આ વસ્તુ આમ લખાય. VAG. શું લખાશે? VAG. તો શું? તો
VA શું VA એટલે a બસનો વેગ with respect to ground જમીનની સાપેક્ષે એટલે આને બોલાશે શું ખાલી VA લખો તોય હાલે પણ જ્યારે અમુક એવા દાખલા આવશે કે આ કમ્પલસરી તમારે લખવું પડશે તો જ થશે સમજાય છે તો શું બોલાશે BAG એટલે VA એટલે a બસનો વેગ જમીનની સાપેક્ષે velocity of a with respect to એના શોર્ટકટમાં લખે WRT એટલે શું with respect to ground એટલે કે એ બસનો વેગ જમીનની સાપેક્ષે જો ખાલી હજી કહું છું બચ્ચા પાર્ટી VA લખો તોય હાલે BAG લખો તોય હાલે બે વસ્તુ એકની એક બસનો વેગ VA અથવા એમ બોલાય એ બસનો વેગ જમીનની સાપેક્ષે કારણ કે જમીન સ્થિર છે તો દર વખતે આપણે લખતા નથી સમજાય છે કે નહીં ચાલો પછી VB એટલે B બસનો વેગ પણ હકીકતે આમ લખો તો વધુ સારું કેમ લખો તો આમ VBG તો VBG એટલે શું થશે velocity of B બરાબર velocity of B with respect to ground B બસનો વેગ જમીનની સાપેક્ષે કોની સાપેક્ષે કહેવાશે જમીનની સાપેક્ષે તો હું લખી ઇંગ્લિશમાં velocity of B with respect to ground B બસનો વેગ જમીનની સાપેક્ષે કેટલો થશે આ સમજાણું કે નહીં છોકરાઓ ચાલો હવે જુઓ મારે શું ગોતવું છે A બસનો અને A કીધું છે અને B કીધું છે આપણે ઉલટા શું આગલી છે ને A કઈ આછલી બસ છે B કઈ આછલી બસનો વેગ B આગલી બસનો વેગ B ચાલો મારે શું કરવું છે આ A બસ છે A બસનો વેગ B બસની સાપેક્ષે ઓકે શું છોકરા હમણાં તમને ઉદાહરણ આપ્યું એ બસ 100 ની સ્પીડ થી જાય છે પાછળ B બસ 80 ની સ્પીડ થી આવે છે તો હમણાં જ મેં તમને કીધું હતું તમે આગલી બસમાં બેઠા છો તો હું બોલશો અમારો વેગ તમારા કરતા 20 કિલોમીટર/અવર વધુ છે our velocity is greater than 20 કિલોમીટર/અવર with respect to B with respect to you સમજાય છે કે નહીં એટલે તમે શું કહ્યું તમારી બસના વેગમાંથી પાછી બસનો વેગ બાદ કર્યો એટલે તમારો વેગ મેળવો પાછી બસની સાપેક્ષે તો આ વસ્તુ ઈ છે જો શું છે A બસનો વેગ B બસની સાપેક્ષે આને છે ને ગણિતની ભાષામાં આમ લખાય BAB લખાય આને BAB જો BAG એટલે શું A નો વેગ જમીનની સાપેક્ષે VBG એટલે શું B નો વેગ જમીનની સાપેક્ષે તો VAB એટલે શું VAB એટલે જે પહેલા હોય ને એનો વેગ હોય એટલે આ કોનો વેગ એનો વેગ પણ B ની સાપેક્ષે B બસની સાપેક્ષે સમજાણું કે નહીં તો કરવાનું શું હતું હમણાં જ કીધું તમને સમજાયું સરસ મજાનું શું કરવાનું BA - VB એના વેગમાંથી B નો વેગ બાદ કરો એટલે A બસનો વેગ મળે B બસની સાપેક્ષે પણ આને આમ લખવું વધુ હિતાવહ છે અમુક અઘરા દાખલા આવશે ત્યારે સાદા દાખલા તો ડાયરેક્ટ લખી નાખો તો ચાલે સમજાય છે કે નહીં સપોઝ આને આમ લખવું વધુ હા BAB velocity of A with respect to B આને આમ લખાય B એટલે એનો વેગ પણ મેં હમણાં જ કીધું એનો વેગ અથવા તો લખવું પડે એનો વેગ જમીનની એટલે આમ લખો તો બધું હિતાવહ છે BAG ખાલી BB ની બદલે લખવું પડે BBG એ બસનો વેગ છે
પણ બસ જમીન ઉપર દોડે છે, સમજાય છે? એટલે a નો વેગ જમીનની સાપેક્ષ, ગ્રાઉન્ડની સાપેક્ષ. b બસનો વેગ vb છે પણ જમીન ઉપર દોડે એટલે vbg. સમજાણું કે નહીં? બે સૂત્ર સાચા જ છે. a નો વેગ b ની સાપેક્ષ એટલે એના વેગમાંથી b નો વેગ બાદ કરો. ચાલો, b નો વેગ a ની સાપેક્ષ શું લખાશે બચ્ચા વળટી? ચાલો, કોનો વેગ જોઈશે? b નો, એટલે vb. કોની સાપેક્ષે જોઈશે? a ની, એટલે અહીંયા v બોલાયું વેલોસિટી ઓફ b. આ કોનો વેગ થશે? b નો, એટલે બોલાશે શું? velocity of b with respect to a. b નો વેગ a ની સાપેક્ષે કેવી રીતે લખાય? હમણાં સમજાયું. શું લખવાનું? b ના વેગમાંથી e નો વેગ બાદ કરવાનો. પાછી બસમાં જે તમારો ફ્રેન્ડ આવતો હશે એ શું કહે? અમારો વેગ તમારા કરતા 20 કિલોમીટર પર અવર ઓછો છે. our velocity is less than 20 કિલોમીટર પર અવર respect to you. તો એનો શું કર્યું? એના વેગમાંથી આગલો વેગ બાદ કર્યો. એટલે b નો વેગ એની સાપેક્ષે જતો હોય ને, સિમ્પલ, તો b ના વેગમાંથી એનો વેગ બાદ કરવાનો. પણ b અને દોડે છે જમીન ઉપર. ઓ ભાઈ, તો આમ લખવું બધું હિતાવ છે. vbg minus vbg. So vbg minus vbg. સમજાવો પેલી છોકરા એમ કે જયદેવ સરનો વેગ, જેડી સરનો વેગ તમારી સાપેક્ષે, એટલે મારો વેગ તમારી સાપેક્ષે જોતો હોય તો શું કરવાનું? મારા વેગમાંથી તમારો વેગ બાદ કરવાનો. પૂરું થઈ ગયું કામ. તમારો વેગ મારી સાપેક્ષે જોતો હોય તો તમારા વેગમાંથી મારો વેગ શું કરો? બાદ કરો. એટલે પેલી વેલોસિટી મળી ગઈ. અને આપણે બધા ક્યાં દોડતા આવશું? જમીન ઉપર. ક્યાં દોડતા આવશું? જમીન ઉપર. સમજાય છે કે નહીં? બસના એવા બધા પ્રોબ્લેમ એ આવશે ત્યારે જે આપણે જોશું ડિટેલમાં. આટલું સમજાય છે? આ સાપેક્ષ વેગ કહેવાય. પછી હમણાં આપણે આગળ ઉદાહરણ જોઈએ, બરોબર? પછી આ આવશે પણ બહુ ઓછું ઉપયોગમાં આવશે, બહુ જ ઓછું. સાપેક્ષ પ્રમેય, રિલેટિવ એક્સેલરેશન. આ જેમ કરો છો એમ જ, બરોબર? બે બસ રસ્તા ઉપર દોડતી હોય, બી બસ નો પ્રવેગ છે ab, એ બસ નો પ્રવેગ છે aa, તો તમારે આવું કે aa, આનો મતલબ શું? a બસ નો પ્રવેગ b ની સાપેક્ષે અને શું બોલાશે? બોલો acceleration of a with respect to b. એનો પ્રવેગ b ની સાપેક્ષે. શું કરવાનું બચ્ચા પાર્ટી? એના પ્રવેગમાંથી b નો પ્રવેગ બાદ કરવાનો. સિમ્પલ. બધું બહુ ઓછો ઉપયોગ આવશે, બહુ ઓછો ઉપયોગ. મોટા ભાગે આવશે. ચાલો, પછી ABA. તો ABA એટલે શું થશે? બોલો. acceleration of b with respect to a, એટલે b નો પ્રવેગ a ની સાપેક્ષે. આના શું બોલાય? a નો પ્રવેગ b ની સાપેક્ષે. તો કરવાનું સિમ્પલ. સો સિમ્પલ. b ના પ્રવેગમાંથી a નો પ્રવેગ શું કરવાનો? સમજાય છે? ચાલો, પહેલા આટલું લખો, પછી ઉદાહરણ લઈને સમજાવું છું. ચાલો બચ્ચાઓ, લખાઈ ગયું? ડસ્ટર ગઈ તો ગાઈ ગયું. उदाहरण जो तो मजा आवશે. आपके सामने प्रस्तुत है नए नए उदाहरण ऑफ रिलेटिव वेलोसिटी. आपके सामने प्रस्तुत है सापेक्ष वेग की नई नई एग्जांपल्स, प्रॉब्लम्स. एलाउ एक वस्तु की रीति कયું બધાએ સૂત્રની નોટ્સ બનાવવાની છે. નોટ્સ મતલબ શું કીધું તો કોઈ પણ ચેપ્ટરની શરૂઆતમાં
ત્રણ ચાર પેજ બાકી રાખી દેવાનું. ઓકે સાહેબ તમારે પેલા કેવું લઈને હવે જો એમ કે કાંઈ વાંધો નહીં. જ્યાં પહોંચ્યા છો ત્યાંથી તો ચાલુ કરો. માની લો આ ચેપ્ટરમાં તમારે 30 પેજ ભરાઈ ગયા તો 30મા પેજથી ચાલુ કરી દો. 5-6 પેજ મૂકી દો, સૂત્રને બનાવી નાખો, એક્ઝામના લેવલ્સથી રિપીટ કરો. સોલ્યુશન મેં પેલા ઇન્સ્ટાગ્રામ તો ના કહેવાય, હું કહેવાય એટલે યાર શું યુઝ કરીએ છીએ નામી આપણું તીર જેવી નિશાની વાળું આપણે પહેલા વિડીયોમાં મૂકતા ટેલિગ્રામ. હા જો ટેલિગ્રામમાં મેં તમને સોલ્યુશન મોકલેલું છે, બચ્ચા પાર્ટી જોઈ લેજો બરોબર. મોટા ભાગના છે આપણે લેક્ચરમાં કહી રાખતા એટલે તમને સમજાઈ ગયા છે. જે જગ્યાએ ગણવાની જરૂર હતી એ મેં તમને ગણીને આપ્યા છે. ઇન્સ્ટાગ્રામમાં નથી મૂક્યું હો ભાઈ. ઇન્સ્ટાગ્રામમાં આપણું આ જ નામ છે, જેડી સર ફિઝિક્સ સર છે, કદાચ જોવું હોય તો જોઈ શકો છો. એ તો મૂકો પડતું હાલો આપણા કરેલા નાખવા જો મસ્ત મસ્ત મજાના છે કન્સેપ્ટ તમારા સરસ મજાના ક્લિયર થઈ જશે. ચાલો જોજો પેલા છે આજના લેક્ચરમાં સોલ્યુશન હોય, કાલના લેક્ચરમાં થોડું અઘરું બનશે અને એના પછીના લેક્ચરમાં ટૂંકમાં આપણે આ રિલેટિવનો આખો જે વસ્તુ છે 3 લેક્ચર હશે બરોબર. રિલેટિવનો જે કન્સેપ્ટ જે આખો છે કેટલા લેક્ચર આપણે આવશે 3 લેક્ચર. આજના લેક્ચરમાં આ બેઝિક કન્સેપ્ટ કરાવ્યો અને થોડુંક એનું સોલ્યુશન લીધું. કાલે થોડું અઘરું કરશું અને પરમથી થોડું અઘરું કરશું બરોબર. ચાલો હાલો બે બસ છે આ બી અને આ બી બસ આ દિશામાં જાય છે 50 કિલોમીટર પર અને એ બસ આ દિશામાં ગતિ કરે છે 100 કિલોમીટર પર તો આ VB બરાબર 50 કિલોમીટર પર અવર. પણ મેં તમને કીધું શું લખો વધુ હિતાવહ છે. બી બસ જમીન ઉપર દોડે છે તો આમ લખો તો વધુ સારું. VBG શું લખો તો VBG. કારણ કે શું એ બીજી વસ્તુ હું તમને કહી દઉં. VBG એટલે બી બસ નો વેગ જમીનની સાપેક્ષે તો આપણા કન્સેપ્ટ મુજબ શું થશે બોલો. VB VG થશે અને VG એટલે શું થશે. VG એટલે વેલોસિટી ઓફ ગ્રાઉન્ડ થશે કે નહીં. ચાલો બી નો વેગ 50 છે. જમીન તો કેવી હોય સ્થિર. જમીન થોડી ગતિ કરતી હોય. જમીનની જગ્યાએ સ્થિર જ હોય. એટલે કેટલું આવે VBG 50 કિલોમીટર પર અવર. તો VB લખો તોય હાલે, VBG લખો તોય ચાલે. સમજાવો. ચાલો પછી VA કેટલું છે 100 કિલોમીટર પર અવર. આમ લખો તો વધુ સારું. વેલોસિટી ઓફ એ with respect to ground. હવે શું velocity of A with respect to B તો શું થશે બોલો. A નો વેગ B ની સાપેક્ષે સિમ્પલ શું ગુજરાતીમાં લખી દો. A નો વેગ B ની સાપેક્ષે શું કરવાનું બચ્ચા પાર્ટી. VAB એટલે એનો વેગ B ની સાપેક્ષે લખવું લખાય VA VB લખાશે VA VB. ચાલો તો VA VB એટલે શું. ચાલો VA અથવા તો હું લખાય VAG VB. સમજાય છે કે નહીં. ચાલો શું થશે બોલો. VAG કેટલું 100, VBG કેટલું 50 એટલે કેટલું થાય +50 કિલોમીટર પર અવર. VAB હવે શું વસ્તુ સમજો સમજશો ને બધું બેઝિક કન્સેપ્ટ ક્લિયર કરી લેશો એટલે આવે છે. અને આપણે બોલી જઈશું A નો વેગ B ની સાપેક્ષે +50 કિલોમીટર પર અવર રહ્યો. આગળની બસ જાય છે, પાછળ બીજી બસ જાય છે. પાછલી બસમાં બેઠેલો વ્યક્તિ આમ ડોકું કાઢે અને આમ જોવે
સમજો જે સમજાવું છું આ વસ્તુ હવે જવાબ હું તમને સમજાવું છું. આનો વેગ 100 છે, આનો વેગ 50 છે. એટલે પાછલી બસમાં બેઠેલો વ્યક્તિ આમ જોશે તો શું થશે? શું જો આની સ્પીડ વધુ છે, આની સ્પીડ ઓછી છે, તો કન્ટિન્યુ બે વચ્ચેનું અંતર શું થતું જશે? વધતું જશે કે નહીં? એટલે પાછલી બસમાં જે વ્યક્તિ બેઠો હશે ને એને શું દેખાશે કે ભાઈ એ બસ તો કન્ટિન્યુ આગળ ભલે પોતાની બસે ગતિ કરે પણ એને એવું દેખાશે આગળ ને આગળ ને આગળ ને આગળ જાય છે ધન દિશામાં એટલે પ્લસ. જો બીજું સમજાવું, velocity of b with respect to a એટલે b નો વેગ a ની સાપેક્ષે શું લખાય છોકરા? vba એટલે vb va અથવા તો vbg vag લખાય. ચાલો vb કેટલું છે? 50 -100. હા એવું -50 કિલોમીટર પર અવર. આનો મિનિમમ શું થશે? બી બસનો વેગ છે ને એની સાપેક્ષે એટલે શું થશે? આગલી બસમાં જે વ્યક્તિ છે એ આમ પાછળ જોશે તો પાછળ જોશે તો શું દેખાશે? શું બસ ભલે આગળ આવતી હોય પણ બે વચ્ચેનું ડિસ્ટન્સ કન્ટિન્યુ વધતું જતું હશે. સમજો એટલે હું સમજો આને શું કહેવાય? બી નો વેગ એની સાપેક્ષે. એની સાપેક્ષે મતલબ કે એ બસમાં જે વ્યક્તિ બેઠો છે આમ જોશે. હવે એની સ્પીડ તો 50 છે, આની સ્પીડ 100 છે. તો મેં હમણાં તમને કીધું આગલી વસ્તુનો વેગ 100 હોય ને પાછલી વસ્તુનો વેગ ઓછો હોય તો શું થશે? બે વચ્ચેનું કન્ટિન્યુ ડિસ્ટન્સ વધતું જશે કે નહીં? તો એમાં જે વ્યક્તિ બેઠા બેઠા પાછળ જો તેને એમ લાગે કે ઓમ બસ આગળ આવતી હશે પણ બે વચ્ચેનું ડિસ્ટન્સ વધતું છે એટલે એને એવું ફીલ થાય કે પાછળ જાય છે એટલા માટે માઈનસ. પાછલી બસમાં જે વ્યક્તિ આમ જોશે ને તો આ બસ આગળ ને આગળ ને આગળ ને આગળ નીકળતી જશે એને એમ લાગશે કે ઈ પ્લસ છે. કે સમજાતું નથી બરોબર? આ સમજાતું નથી આટલું ધીમે ધીમે કોઈ નહીં કરાવે. બી નો વેગ એની સાપેક્ષે એટલે એ બસમાં બેઠેલો વ્યક્તિ આમ જો હકીકતે બસ આમ નજીક આવતી હશે પણ કન્ટિન્યુ બે વચ્ચેનું ડિસ્ટન્સ વધતું જશે એટલે એ કરતા બી પાછળ રહી જશે એટલા માટે માઈનસ હોય. સિમ્પલ એક્ઝામ્પલ કહું, પાછલી બસનો વેગ 100 હોય ને આગલી બસનો વેગ 50 હોય તો હમણાં આપણે ગણીએ. પાછલીનો 100 હોય આગલીનો 50 હોય તો શું થશે? પાછલી બસનો 100 આગલીનો 50 એટલે શું થશે? પાછલી બસ આને નજીક આવશે ને ઓવરટેક કરીને આગળ વધી જશે કે નહીં? એ હમણાં આપણે જોઈશું બરોબર. એટલે આટલો સમજાણો કે એનો વેગ b ની સાપેક્ષે પ્લસ 50 આવ્યો, b નો વેગ a ની સાપેક્ષે કેટલો આવ્યો? આટલો આવ્યો. હવે આમાં એક બીજી વસ્તુ તમને કરાવું જોજો vbg 50 કિલોમીટર પર અવર હતું કે નહીં? એટલે આમ હતું vbg એટલે શું? vb vg 50 0 એટલે 50 સમજો અગત્યનું છે. એટલે આને બોલાશે ઓમ b નો વેગ જમીનની સાપેક્ષે. હવે જોવો vgb શું આવ્યું? vgb velocity of ground respect to b. જમીનનો વેગ b ની સાપેક્ષે કેમ લખાય? vg vb. સો જમીનનો વેગ b ની સાપેક્ષે એટલે vg vb. હવે જો જમીન તો સ્થિર છે માઈનસ કે જમીન સ્થિર છે તો એનો વેગ કેમ? અરે બચ્ચા પાર્ટી શરૂઆતમાં જ કીધું કે ગતિ છે રિલેટિવ કન્સેપ્ટ છે, સાપેક્ષ ખ્યાલ છે. તમે જમીન ઉપર ઉભા ને તમે નીચે જુઓ તો જમીન કેટલા વેગથી ચાલતી હશે? કાંઈ નહીં, જમીન અહીંયા ઊભી હશે, જમીનનો વેગ સ્થિર હશે કારણ કે તમારી ફ્રેમ ત્યારે e છે. b બસની સાપેક્ષે મતલબ તમે b બસની અંદર બેઠા છો અને તમે જમીન જોશો. જો હું જવાબ આવશે હમણાં સમજી જશે.
આ હું આવ્યું હું હે વીજીબી આવ્યું હું વીજીબી -50 કિલોમીટર પર અવર velocity of ground with respect to b એટલે જો તમારી બસ આમ જતી હોય 50 ના વેગથી અને તમે બારીમાંથી આમ ડોકું કાઢો ને તમે નીચે જોવો તો શું થશે જમીન ગતિ કરતી દેખાશે બધા ફીલ કે ના કે યુદ્ધ વગર લેજો બાબુ છોટે તો તો ના કે ઉતાવળમાં બોલાઈ ગયું યારા બચ્ચા બધાય જોઈ લેજો તમે આમ બેઠા છો અને નીચે જમીન ઉપર જો તો જમીન તમને કેમ પાછળ જતી દેખાશે ક્યાં જતી દેખાશે પાછળ આ બસ આગળ જાય છે આ જમીન પાછળ દેખાશે જો માઈનસ જોવા પડે ગ્રાઉન્ડ નો વેગ b ની સાપેક્ષે સિમ્પલ બાઇક ઉપર બેઠા હો બી ફોર બાઇક માની લો તમારે વેગ 50 ની સ્પીડે જાય છે હવે તમે નીચે આમ જોશો તો શું થશે તમને લાગશે જમીન ક્યાં જાય પાછળ બે વસ્તુ મેં તમને કીધી જમીન ઉપર ઊભા તમે જમીનને જોવો તો જમીન સ્થિર દેખાય બાઇક ઉપર બેઠા જોવો તો જમીન તમને પાછળ દેખાશે કે નહીં તમારી બાઇક જે દિશામાં જઈ તેના કરતા જમીન વિરુદ્ધ દિશામાં જતી દેખાશે કે કેટલાની સ્પીડે 50 એવી કે ના સમજાણો બહુ જ અગત્યનું છે VAG velocity of a respect to ground VA minus VG એટલા 100 minus 0 100 કિલોમીટર પર અવર સમજે છે પણ VGA ગોતું શું ગોતું VGA velocity of ground respect to bus A velocity of ground એટલે જમીન with respect to A શું થશે ચાલો છોકરાઓ જમીન તો સ્થિર છે બરાબર માઈનસ આ કેટલું 100 તો શું આવ્યું -100 કિલોમીટર પર અવર તો એ બસમાં બેઠેલો કોઈ વ્યક્તિ જમીનને આમ નીચે જોશે ને તો શું લાગશે બારીમાંથી ડોકો જમીન પાછળ જતી હશે કેટલી સ્પીડ પાછળ જતી હશે 100 ની સ્પીડ સમજાણો કે નહીં હવે માઈનસ ની નિશાની હકીકતે હું કહેવા માંગુ છું હે સિમ્પલ કહી દઉં કે તમે અહીંયા બેઠા અવલોકન કરો છો અને કોઈ વસ્તુનો વેગ પ્લસ તમે અહીંયા બેઠા અવલોકન કરો છો તમારી સાપેક્ષી વસ્તુનો તમે વેગ માપ્યો અને જો પ્લસ આવ્યો તો તમારી નજીક આવતી હશે બધા મુદ્દા લખજો એને પહેલા કીધું છે અમુક મુદ્દા બોર્ડ ઉપર નહીં લખાય તમને આવડવા જોઈએ તમે કોઈ વસ્તુનો તમારી સાપેક્ષે વેગ માપો છો મારી સાપેક્ષે લખો આપણી સાપેક્ષે કોઈ વસ્તુનો વેગ માપીએ આપણી સાપેક્ષે કોઈ વસ્તુનો સાપેક્ષ વેગ માપી અને જો તે ધન આવે તો તે વસ્તુ આપણા તરફ આવતી હશે પછી જો ઋણ આવે તો આપણાથી દૂર જતી હશે જો ઋણ આવે તો આપણાથી દૂર જતી હશે સમજાઈ ગયું હલો આમાં જો પ્લસ એટલે b નો વેગ શું થયો એની સાપેક્ષે એટલે એમ કહી શકાય કે આગળની દિશામાં વધે છે આ માઈનસ એટલે અહીંયા રહી ગયું તો કે પાછળ રહી ગયું ઓકે ચાલો વિડિયો પોઝ કરો કોપી કરો ફટાફટ જો થઈ ગયું હા પહેલું ઉદાહરણ જે આપણે જોયું હતું એમાં b આ a આની સ્પીડ 100 હતી આની સ્પીડ 50 હતી તો હું આવ્યું હતું VAB 50 કિલોમીટર પર અવર VBA હું આવ્યું હતું -50 કિલોમીટર પર અવર બીજું ઉદાહરણ જોઈએ જો આ b આની સ્પીડ 100 આ a આની સ્પીડ 50 કિલોમીટર પર અવર
કિલોમીટર બરાબર. તો ચાલો શું લખીએ આપણે? VAB ને VA VB. અત્યારે આપણે ગ્રાઉન્ડની જરૂર નથી, અત્યારે તો નથી લખતો, બરાબર. એનો વેગ b ની સાપેક્ષે એટલે શું થશે બોલો? એનો વેગ કેટલો? 50, બરાબર. એનો વેગ b ની સાપેક્ષે, એનો વેગ કેટલો? 50 માઈનસ b નો વેગ કેટલો છે? 100 એટલે -50 કિલોમીટર પર અવર આવ્યું કે હવે શું તમને સમજાવું, સમજો. એનો વેગ b ની સાપેક્ષે મતલબ શું? b બસમાં બેઠેલા વ્યક્તિ એમ ડોકું કાઢીને જોયું, હે, આનો મતલબ એનો વેગ માપ્યો પણ b ની સાપેક્ષે, એટલે b બસમાં બેઠેલા વ્યક્તિ એમ ડોકું કાઢીને જોયું. હવે થાશે શું? જો b ની સ્પીડ ઓછી છે, સોરી એની સ્પીડ ઓછી છે અને પોતાની સ્પીડ વધુ છે, એટલે શું થતું હશે? બે એકબીજા નજીક આવતા હતા, કારણ કે જો આની સ્પીડ 100 છે અને આની સ્પીડ 50 છે, એટલે આ પાછલી બસમાં બેઠેલો વ્યક્તિ એમ ડોકું કાઢશે તો એને શું લાગશે બોલો? અનુભવના પેલો તો રોડ ઉપર કરી લેજો. તમારે આગળ કોઈ વાહન ચાલતું સ્પીડ ઓછી હોય અને તમારી સ્પીડ વધુ હોય, તમે આગલા વાહનને જોશો ને તો વાહન તમારી તરફ આવતો હોય, ઓમ આગળ જતો હશે, પણ ઓમ લાગશે કે જો બે વચ્ચેનું ડિસ્ટન્સ ઘટતું જાય એટલે તમને એમ તમારી નજીક આવે, જો પાછળ આવ્યું મતલબ જો માઈનસ. સમજાય છે કે નહીં? પછી VBA એટલે VB VA. ચાલો VB કેટલું છે? 100, VA કેટલું છે? 50, એટલે આ પ્લસ 50 કિલોમીટર પર અવર. આનો મીનિંગ શું? આ b નો વેગ આવ્યો એની સાપેક્ષે, એટલે b નો વેગ આવ્યો પણ એની સાપેક્ષે, એટલે એ બસમાં બેઠેલા વ્યક્તિએ પાછળ જોયું તો પાછલી બસનો વેગ તો વધુ છે. હું આમ જોઉં છું પણ કાંઈ નથી, પણ હું તમને સમજાવવા માટે, ફીલ કરવા માટે કહું છું. b નો વેગ એની સાપેક્ષે, એટલે b નો વેગ માપ્યો છે પણ એ બસમાં બેઠેલા વ્યક્તિની સાપેક્ષે. એટલે વ્યક્તિ આમ જોશે તો શું લાગશે? બસની સ્પીડ બસ આપણી તરફ આવે છે, એ મૈડા સ્પીડથી બમબમાટ આવે છે. એને સમજાતું b નો વેગ એની સાપેક્ષે, એટલે હું કે એ બસમાં જે વ્યક્તિ બેઠો છે એની સાપેક્ષે વેગ માપ્યો b નો, એટલે જોશે તો એને એમ લાગશે કે બસ એની નજીક આવે છે. કઈ દિશામાં? ધન દિશામાં આવે છે. એટલા માટે કેવું હોય? પોઝિટિવ હોય. સમજાણું? આ સેકન્ડ કેસ. ચાલો પછી સરસ મજાનું છે, સમજી લેશો તો વાંધો નહીં. આ b, આ a, આની સ્પીડ 50, આની સ્પીડ 50, તો શું થશે? VAB બરાબર VA માઈનસ VB, 50 માઈનસ 50 એટલે શું મળ્યું? 0 જવાબ આવ્યો. એની વેલોસિટી v ની સાપેક્ષે 0 આવી. બે બસ હતી, બે બસ એની સ્પીડ સેમ છે, તો બે વચ્ચેનું ડિસ્ટન્સ વધે કે ઘટે? કાઈ નહીં. જો પાછલી બસનો વેગ વધુ હશે તો બે વચ્ચેનું ડિસ્ટન્સ ઘટતું જશે, જો પાછલી બસનો વેગ ઓછો હશે તો બે વચ્ચેનું ડિસ્ટન્સ વધતું જશે. પણ બેની સ્પીડ સરખી હોય તો હવે આ પાછલી એનો વેગ b ની સાપેક્ષે, એટલે પાછલી બસમાં બેઠેલો વ્યક્તિ એટલે b બસમાં બેઠેલો વ્યક્તિ એને જોવે તો શું થશે? એનો ઓલી બસ આમ પોતાની નજીક આવતી દેખાશે કે દૂર? કાંઈ નહીં. બે વચ્ચેનું ડિસ્ટન્સ કોન્સ્ટન્ટ રહેતું હશે, બદલાય નહીં. કારણ કે બે સેમ સ્પીડ થઈ જાય છે, રિલેટિવ વેલોસિટી 0 આવી. કોની? a ની b ની સાપેક્ષ, કારણ કે બે સેમ સ્પીડ થઈ જાય છે. VB minus VA, તો આ શું આવશે? 50 minus 50, 0 કિલોમીટર. 0 એટલે પછી કઈ લખવાની જરૂર નથી. તો આમાં શું થયું હશે? b ને જોયું હશે, પણ કોને જોયું હશે? એમાં. એટલે એમાં બેઠેલો વ્યક્તિ આમ જોવે તો એનો શું થશે? બસ એની નજીક એટલે કે ધન દિશામાં આવતી દેખાશે કે પાછળ રહેતી દેખાશે? કાંઈ નહીં, કારણ કે બેની સ્પીડ સરખી છે, એટલે બસ નજીક આવતી નહીં દેખાય કે દૂર જતી નહીં દેખાય. This is called relative velocity.
ગતિ આપણે પહેલા લેક્ચર કીધી સાપેક્ષ ખ્યાલ છે. હવે ખબર પડ્યું કે જ્યાં બેઠા બેઠા જ્યાં ઊભા ઊભા તમે અવલોકન કરો છો એના ઉપર બધું હાલતું હોય. હે હાલો હજી ઉદાહરણ દો. આ બી આ એ બી આમ જઈશ પણ એ આમ જઈશ. હવે જો બે એકબીજાની હામ આવે ટાટા એમને થાય. જો આની સ્પીડ 50 કિલોમીટર પર એની સ્પીડ એ 50 પણ આ ધનેશ આ ઋણાક્ષ તો થાશે શું? એ છે ને ઋણ દિશામાં ગતિ કરે છે એટલા માટે એની સ્પીડ લેવી પડશે માઈનસ. બેની વેલ્યુ સેમ છે 50 પણ અહીંયા આગળ પ્લસ શું દેખાય? ધન દિશામાં જાય છે. અહીંયા આગળ માઈનસ શું દેખાય? માઈનસ ઋણ દિશામાં જાય છે. ચાલો કેલ્ક્યુલેટ કરો. કેલ્ક્યુલેટ ફટાફટ. velocity of a respect to b va minus vb. ચાલો va શું લેવાનું? va એટલે -50. આ માઈનસ સૂત્રનું vb એટલે +50 એટલે આ શું આવે? -4 કિલોમીટર બરાબર. હવે જો આનો મીનિંગ શું? એ બસનું ઓબ્ઝર્વેશન થયું પણ કોની સાપેક્ષે? b ની સાપેક્ષે. એ આમ આવતી હતી, બી આમ જાય છે. એટલે મેં આમાં બેઠા બેઠા આમ જોયું તો હું થયું હું જો કે ઈ બસ મને મારા તરફ આવતે દેખાશે. મારા તરફ મતલબ કઈ દિશામાં? ઋણ દિશામાં. જો કે ના સમજાણું. એનું અવલોકન થયું પણ બી ની સાપેક્ષે. બી આ હતી, એ આ હતી. હું અહીંથી એમ ટૂંકું કાઢું નામ જોઉં તો ઈ બસ મને મારી તરફ એટલે ઋણ દિશામાં આવતે દેખાશે. સમજાય છે કે નહીં? એટલા માટે આ માઈનસ થયું. પછી VBA પર VBA તો VBA એટલે VB minus VA. ચાલો શું થાય? VB minus VA. VB કેટલું? VB 50. આ સૂત્રની નિશાની છે માઈનસ. એમને VA ની પોતાની પર્સનલ નિશાની માઈનસ છે. આ ધ્યાન જો આ માઈનસ સૂત્રના છે અને આ માઈનસ VA ના પોતાના ઋણ દિશામાં જાય છે. માઈનસ માઈનસ પ્લસ એટલે આવ્યું હો કિલોમીટર બરાબર. એટલે b નો વેગ એની સાપેક્ષે. એટલે b બસ નું ઓબ્ઝર્વેશન થયું પણ કોને કર્યું? એ. એટલે હવે આ b છે ને આ a છે. એટલે આમાંથી આમ ડોકું કાઢશે તો એને શું લાગશે કે b બસ એના તરફ આવતી દેખાશે કે નહીં? એના તરફ મતલબ કઈ દિશામાં? ધન દિશામાં. એટલા માટે જવાબ અહીંયા બોલો પોઝિટિવ. કેવો જવાબ આવ્યો? પોઝિટિવ. હવે સમજાણું છોકરા થોડું હે આ કે ના? આ બધા કન્સેપ્ટ સમજાણા? ટૂંકમાં એમ કહેવાય કેમ કહેવાય? એમ વિરુદ્ધ દિશામાં જો બે વસ્તુ ગતિ કરતી હોય બોલ્યા વિરુદ્ધ દિશામાં બે બસ ગતિ કરતી હોય તો એના સાપેક્ષ વેગનો સરવાળો થાય. શું થાય? એના સાપેક્ષ વેગનો જો બેમાં સરવાળો થયો કે નહીં? પણ a જે દિશામાં જતી હોય તો અહીંયા માઈનસ, b જે દિશામાં જતી હોય અહીંયા પ્લસ. જો એક જ દિશામાં બે વસ્તુ જતી હોય એક જ તો બાદબાકી. વિરુદ્ધ દિશામાં બે વસ્તુ જતી હોય તો સરવાળો થયો કે નહીં સાપેક્ષ વેગનો? પણ નિશાનીઓ મૂકવી પડે. નિશાની મૂકવામાં મોટા કસો તો નહીં ચાલે. હે છોકરા સમજે છે ને યાર? નામ જે કેજો હામ હામે હો તો વધુ મજા આવે. હાલો આમ ગઈ બે માણા ભાઈ છે. એને બે માણા ભાઈ છે. ઓલી કે તું આમ, ઓલો કે હું આમ. બે અહીંયા જઈ છે વિરુદ્ધ દિશામાં. ભાઈ બોલો કે તું તારા ઘરે જા, હું મારા ઘરે જાઉં. બે ઓપોઝિટ ડિરેક્શનમાં જાય છે. હાઉ મચ વેલોસિટી? 50 કિલોમીટર બરાબર. This is also 50 કિલોમીટર બરાબર. Now calculate the velocity of A respect to B. બોલો બચ્ચા પાર્ટી. એનો વેગ b ની સાપેક્ષે va vb. ચાલો આ +x કહેવાય, આ -x કહેવાય. એ ઋણ નિશાની મૂકવી પડશે તો કે હા એ છે ને એ ધન દિશામાં જાય છે એટલે અહીંયા પ્લસ, પણ b છે ને b ઋણ દિશામાં જાય છે એટલે અહીંયા માઈનસ. ચાલો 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 કરો કરો કરો. va બરાબર 50
આ માઈનસ સૂત્રના VB ના પોતાના પર્સનલ માઈનસ 50 છે. આ આવ્યું 100 કિલોમીટર પર અવર. આનો મીનિંગ કોઈ કહેશે એમ કેમ કહેશો? બરોબર, મારે જેવું પડશે સામે બેઠા હો તો પૂછી લઈ. એનું અવલોકન થયું B માંથી. બે આમ જતા હતા એકબીજાની વિરુદ્ધમાં આમ ટટા એટલે આમ જતો તેને આમ જોયું આમ ડોકું કાઢી. તો જો આમ નું આવ્યો એનો વેગ આવ્યો, પણ એનો વેગનું ઓબ્ઝર્વેશન B થી થયું છે. ક્યાંથી થયું છે? B થી. તો B થી તો જો એ શું થાય છે? દૂર જાય છે કે નહીં? એટલે જો પ્લસ છે, દૂર એટલે ધન દિશામાં જાય છે. સમજાણું? ચાલો VBA VB minus VA. ચાલો VB કેટલું? -50. આ સૂત્રના માઈનસ એના પોતાના +50 છે. લાઈવ -100 કિલોમીટર બરોબર. તો આ શું આવ્યું? આને એમ કહેવાય B નું અવલોકન થયું, પણ ક્યાંથી? A થી. B બસના વેગનું સોરી B વ્યક્તિનું અવલોકન થયું, પણ A થી. એટલે A વાળો છે ને, A વાળો ડોકો કાઢીને જોશે. તો એ તો જો આમ એનાથી આમ જાતું હશે કે ન સમજાતું? તમે A માં બેઠા બેઠા આમ B નું અવલોકન કરો તો B આમ તમારી નજીક આવતો દેખાશે કે આમ દૂર જતો દેખાશે? ધન દિશામાં આવતો દેખાશે કે ઋણ દિશામાં? ઋણ દિશામાં. જો આમ પાછળ જતો. એટલા માટે આ માઈનસ છે. એને સમજાતું? B બસનું અવલોકન થયું છે, પણ A માંથી બેઠા બેઠા B નો વેગ એની સાપેક્ષે. એનો મતલબ શું? B નો વેગ એની સાપેક્ષે. એનો મતલબ હું એ જગ્યાએથી તમે અવલોકન કર્યું એટલે ઈ આમ પાછળ જતી હતી આમ. એટલા માટે આવી ગયું માઈનસ. સમજાણું કે નહીં? ચાલો પછી આ A આ B. આ બસ આમ જાય છે 50 સ્પીડથી. આની વેલોસિટી 0 છે. તો ચાલો શું થશે? VA B બરાબર સિમ્પલ એના વેગમાંથી B નો વેગ બાદ કરવાનો. એટલે કેટલું આવશે? +50. એટલે A બસનું અવલોકન થયું ક્યાંથી? B માંથી. એટલે D બસ અહીં ઊભી છે અને B દ્વારા એનું અવલોકન થયું તો પોતાની તરફ આવતી દેખાશે ને ધન દિશામાં. હવે દરેક વખતે નહીં સમજો, હવે સમજી જાજો. બરાબર? VBA એટલે VB minus VA એટલે 0 minus 50 એટલે -50. આ જે એકવાર તમને સમજાવી દો. VBA એટલે હું B નું અવલોકન થયું. કોનું અવલોકન થયું? B નું, પણ ક્યાંથી? A થી. એટલે એમાં બેઠો બેઠો વ્યક્તિ આમ જોવે થોડી તો બસ સ્થિર હતી, પણ એ આમ જાય છે તો હકીકતે તમને એવું ફીલ થશે કે તમારી હકીકતે ગતિ નથી કરતી, પણ તમને એવું ફીલ થશે કે તમારા તરફ એટલે ઋણ દિશામાં. એટલા માટે જેવું કહ્યું માઈનસ. સમજો? સાતમું A સ્થિર છે, સોરી A આમ જાય છે અને B એ જ સ્થિર છે. તો હું થશે એની વેલોસિટી માની લો 50 છે, પણ માઈનસ ના ઋણ દિશામાં છે. તો આ કેસમાં શું આવે? VA B બરાબર VA minus VB. VA minus 50 છે અને આ 0 છે, -50 કિલોમીટર પર અવર. તો શું થશે? એનું અવલોકન થયું B દ્વારા. એટલે B માં બેઠો બેઠો B અહીંયા સ્થિર હતો અને A આમ જતો હતો. B માં બેઠો બેઠો A નું અવલોકન કરો તો E એને નજીક આવતું દેખાશે કે આમ દૂર જતો ઋણ દિશામાં. એટલા માટે માઈનસ. સમજાણું? VBA બરાબર VB minus VA. ચાલો VB 0. આ માઈનસ સૂત્રના VA કેવું છે? માઈનસ એટલે માઈનસ માઈનસ પ્લસ એટલે +50 કિલોમીટર પર અવર. એટલે B નું અવલોકન થયું પણ A માં બેઠા બેઠા. એટલે જો A બસ ભલે આમ છે, B બસ અહીંયા સ્થિર છે. સમજો? A બસ અહીંયા સ્થિર છે, સોરી B બસ અહીંયા સ્થિર છે, A બસ આ દિશામાં જાય છે, પણ આમાંથી તમે ડોકો કાઢીને જોશો તો તમને શું દેખાશે કે E બસ તમારાથી દૂર જાય છે. હકીકતે ઓમ દૂર જાય છે પણ ઓમ સ્થિર છે, કારણ કે સાપેક્ષ વેલોસિટીની વાત આવે છે. આનો મતલબ શું? B નું અવલોકન થયું A બસમાંથી, B નો વેગ એની સાપેક્ષ છે, એટલે B નું અવલોકન થયું A બસમાંથી. તમે આમ જાઓ છો આમ ઋણ x માં, તમામ ડોકો કાઢીને જોયું તો એ બસ તમને શું થશે? તમારાથી આમ દૂર એટલે ધન દિશામાં જતી દેખાશે કે નહીં?
એટલા માટે 10 આવ્યું. સાપેક્ષ વેલોસિટી ઓહ્મ થી હશે પણ સાપેક્ષની વાત કરો તો તમને આ દિશામાં ગતિ કરતી દેખાશે. હવે આપણે ને એ સ્થિર છે અને b આમ જાય છે 50 ની સ્પીડ એટલે શું થશે બોલવામાં VAB એટલે એના વેગમાંથી b નો વેગ બાદ કરવાનો એટલે કેટલો એના વેગમાંથી b નો વેગ બાદ કરો એટલે -50. VBA b ના વેગમાંથી એનો વેગ બાદ કરો એટલે +50. સમજાણું ને? અને નવમો કેસ દેખાય છે કે નહીં? હા દેખાય છે આન્સર. એ સ્થિર છે અને b આ દિશામાં આવે 50 ની સ્પીડથી પણ રોડ x માં જઈ એટલે માઈનસ. તો આ શું થશે બોલો VAB એટલે એની વેલોસિટી માંથી b ની બાદ કરો પણ આ માઈનસ છે માઈનસ માઈનસ પ્લસ થશે. હવે આપણે VBA એટલે b ના વેગમાંથી આનો વેગ બાદ કરો -50 માંથી 0 એટલે માઈનસ થશે. એટલે બરાબર હવે સમજાઈ ગયું. આટલા રિલેટિવ વેલોસિટી ના કોન્સેપ્ટ છે. એક બીજી વસ્તુ જોઈ લખો સાપેક્ષ વેગ ઋણ હોઈ શકે તો કે હા પેલો મુદ્દો સાપેક્ષ વેગ ઋણ હોઈ શકે. બીજો મુદ્દો સાપેક્ષ વેગ ધન હોઈ શકે. ઘણા બધામાં ધન આવ્યું છે. ત્રીજો મુદ્દો સાપેક્ષ વેગ 0 હોઈ શકે. શું સાપેક્ષ વેગ 0 હોઈ શકે. પછી ચોથો મુદ્દો સાપેક્ષ સાપેક્ષ વેગનું મૂલ્ય તેના મૂળ વેગથી ઓછું હોઈ શકે. સાપેક્ષ વેગનું મૂલ્ય તેના મૂળ વેગથી ઓછું હોઈ શકે. જો અહીંયા એનો વેગ b ની સાપેક્ષે 50 આવ્યો પણ એનું મૂળ મૂલ્ય કેટલું હતું 100 એના કરતા ઓછું હોય. બીજું સાપેક્ષ વેગનું મૂલ્ય તેના મૂળ વેગથી વધુ પણ હોઈ શકે. જો આમાં શું છે આમાં એનો મૂળ વેગ 50 છે કોનો b નો પણ આમાં b નો એની સાપેક્ષે વેગ 100 આવ્યો એટલે સાપેક્ષ વેગનું મૂલ્ય મૂળ વેગથી વધુ પણ હોઈ શકે મૂળ વેગથી ઓછું પણ હોઈ શકે. સાપેક્ષ વેગનું મૂલ્ય મૂળ વેગ જેટલું હોઈ શકે. જો અહીંયા એવું ક્યારે થાય એક વસ્તુ સ્થિર હોય અને બીજી ગતિ કરતી હોય કે ના સમજાણો. સાપેક્ષ વેગનું મૂલ્ય એના મૂળ વેગ જેટલું પણ હોઈ શકે. જો અહીંયા એનો વેગ 50 છે અહીંયા એનો વેગ b ની સાપેક્ષે કેટલો હોય 50. પણ આવું ક્યારે બનશે કે જ્યારે એક વસ્તુ સ્થિર હોય અને બીજી ગતિ હોય. લખો જ્યારે એક વસ્તુ સ્થિર હોય અને બીજી વસ્તુ ગતિ કરતી હોય ત્યારે સાપેક્ષ વેગનું મૂલ્ય મૂળ વેગ જેટલું આવી શકે. સમજાણું બચ્ચા માટે? આ બેઝિક કન્સેપ્ટ છે, ખાસ યાદ રાખજો. કાલના લેક્ચરમાં આપણે સાપેક્ષ સ્થાનાંતર જોશું, એના દાખલા જોશું. બરોબર? પરમદિના લેક્ચરમાં એના બધા દાખલા જોશું. કાલના લેક્ચરમાં જે આપણે સાપેક્ષ સ્થાનાંતરની થિયરી જોશું અને પછીના લેક્ચરમાં ખુલ્લે એના બધા દાખલા જોશું. ઓકે બચ્ચા માટે? ચલો બાય બાય, ટેક કેર, સી યુ. ધ્યાન રાખો, તમારું ધ્યાન રાખો, મમ્મી પપ્પાનું ધ્યાન રાખો. બારે જવાનું બને એટલું ઓછું રાખો. દિવસે દિવસે કેસ વધતા જાય છે. ટેક કેર, બાય બાય, સી યુ.